नमस्कार विद्यार्थी मित्रों, लास्ट वीडियो लेक्चर में आपणे उदाहरण पूरा कर्या बधाए, प्रकीर्ण उदाहरण। हवे स्वाध्याय थी शुरुआत करिए। तो प्रकीर्ण स्वाध्याय नंबर एक एनो पहेलो दाखलो, नीचे आपेल गणों पैकी कया गण आपेल गणों पैकी कया गणना उपगण छे तेम नक्की करो। तो एक बीजाना उपगण थता आई छे, एमां आपणे ए बराबर आप्युं छे एक्स के, ज्यां एक्स बिलोंग्स टू आर, अने एक्स ए समीकरण एक्स स्क्वेर माइनस आठ एक्स प्लस बार बराबर जीरो नुं समाधान करे छे। एक्स के ज्यां एक्स बिलोंग्स टू आर, अने एक्स ए समीकरण क्यू समीकरण एक्स स्क्वेर माइनस आठ एक्स प्लस बार बराबर जीरो नुं समाधान करे छे। तो તમારાનો ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરવાનો, એટલે તમને આર યુ ગુણધર્મની રીતે લખ્યું છે, આપણે યાદીની રીતે લખું તો આનો ઉકેલ શું થાય? એક્સ સ્ક્વેર માઇનસ આઠ એક્સ પ્લસ બાર બરાબર ઝીરો નો ઉકેલ શું થાય? બાર એકા બાર ના એવા ભાગ પડો સરવાળો કરતા આઠ થાય, છ દુ બાર, એટલે એક્સ સ્ક્વેર માઇનસ ટુ એક્સ માઇનસ સિક્સ એક્સ પ્લસ બાર બરાબર ઝીરો, રાઈટ? થાય કે નહીં? આ બે પદ એક્સ કોમન, એક્સ માઇનસ ટુ માઇનસ વન માઇનસ સિક્સ કોમન, x माइनस टू बराबर जीरो, एले कि x माइनस टू और x माइनस सिक्स जीरो, x माइनस टू बराबर जीरो, x माइनस सिक्स बराबर जीरो, एले कि x बराबर बे अथवा x बराबर छ। बने आ समाधान करी शके तो ए ने यादी रीते हूँ लखाय, यादी रीते बे अने छ लखाय, आ ए मेळ्यो। बी बराबर केटला आप्या? तो कि बे चार छ, बी बराबर लखो बे चार छ, राइट। त्रीजू आपने सी बराबर आप चार छ आठ, बे चार छ आठ डेश डेश डेश, गणो आ टूक में युग्म पदों से, युग्म प्राकृतिक संख्या है। और डी बराबर छ आप, तो कया कया एक बीजा उपगण बने अपने चेक करवा, तो जुओ तो ए उपगण बी बने के नहीं बनत? बने, ए उपगण सी बने, बने जे? ए उपगण डी बने जे? नहीं बनतु। केवी रीते खबर पड़े तमने साहेब? आना बधा ज सभ्य आमां आवी जवा जोईए। तो आपणे लखशुं उपगण बनवा माटे जरूरी छे के आपेल गणना बधा ज सभ्य अन्य कोई गण के जेनो उपगण बनवानुं छे तेमा होवा जोईए। तमे चेक करी सको ए उपगण बी शक्य बने छे के नहीं, तो एना तमाम सभ्य बी मां छे, छे एना तमाम सभ्य बी अने सी मां होवाथी एना तमाम सभ्य बे ने छ आम आवी गया, एना तमाम सभ्य बे ने छ आम आवी गया, एना तमाम सभ्य बे ने छ आमा न आव्या, एटले एना तमाम सभ्य बी ने सी मां होवाथी ए उपगण बी अने ए उपगण सी थाय। तो बे उपगण तो आपणे मळी गया, ए बी नो उपगण छे, ए सी नो उपगण छे, ई सिवाय बी ए कोई ना उपगण थाय तो बी ना तमाम सभ्य सी मां आवी जाय, तो ई पण लखी सको बी ना, आ पहेलो पॉइंट, आ बी नो बीजो पॉइंट, बी ना तमाम सभ्य सी मां होवाथी बी उपगण सी थाय, राइट, क्लियर। हवे डी ना तमे सभ्य जोई लो, डी ना सभ्य, डी ना सभ्य ए मां आवे छे, आवे छे, डी ना सभ्य बी मां आवी जाय, आवी जाय, डी ना सभ्य सी मां आवी जाय, आवी जाय, तो डी ए ए नो उपगण छे, डी ए बी नो उपगण छे, डी ए सी नो उपगण छे। तो લખશું डी ना तमाम सभ्य ए बी अने सी मां होवाथी डी उपगण ए, डी उपगण बी तथा डी उपगण सी थाय। तो एक आ उपगण बनो, आ आ आ अने आ बे,
ટોટલ કેટલા ઉપગણ બન્યા? 6. એ બી નો ઉપગણ બન્યો, એ સી નો ઉપગણ બન્યો, બી એ સી નો ઉપગણ થયો, ડી એ નો ઉપગણ થયો, ડી એ બી નો ઉપગણ થયો, ડી સી નો પણ ઉપગણ થયો. તો આપણો પહેલો દાખલો પૂરો થાય. ક્લિયર? સિમ્પલ હતું, કોઈ કોના ઉપગણ બને છે કે નહીં આપણે ચેક કરવાનું હતું, જે બહુ સરળ રીતે તમે ચેક કરી શકો. એના તમામ સભ્ય મૂળ જે આપણને આપેલ છે એના સભ્ય પણ હોવા જરૂરી છે. ચાલો હવે જોઈએ એક્ઝામ્પલ નંબર 2. ધ્યાન આપજો, બીજું એક્ઝામ્પલ. નીચેના પૈકી દરેક વિધાનમાંથી કયું સત્ય અને કયું અસત્ય છે તે નક્કી કરો. કયું વિધાન સત્ય કે અસત્ય છે તે નક્કી કરો. પહેલું આપણે જોઈએ, પહેલો દાખલો એવો છે, જો એક્સ બિલોંગ્સ ટુ એ અને કેપિટલ એ બિલોંગ્સ ટુ કેપિટલ બી તો એક્સ બિલોંગ્સ ટુ બી. જોઈને જ ખબર પડે આ ખોટું છે. કેવી રીતે ખબર પડે એ આપણે ચર્ચા કરીએ. જો એક્સ બિલોંગ્સ ટુ એ અને એ બિલોંગ્સ ટુ બી, આવું લખાય જ નહીં, એ બિલોંગ્સ ટુ બી, તો એક્સ બિલોંગ્સ ટુ એ વિધાન અસત્ય. સાહેબ તમને કેવી રીતે ખબર પડી અસત્ય? તો આપણે પહેલા જ લખી શકીએ, એ બિલોંગ્સ ટુ બી ન લખાય, એ ઉપગણ બી લખાય. તમે કેપિટલ લેટર વડે દર્શાવેલી ગણ છે, ગણ રી ઉપગણ બની શકે, સભ્ય ન બની શકે. ખબર પડે છે? એ સભ્ય બનવા માટે ઘાતગણ હોવા જરૂરી છે, એમાંનો કોઈ ગણ હોવો જોઈએ તો જરૂરી છે. તો એ ખબર પડે કે અહીં એ બિલોંગ્સ ટુ બી ન લખાય, શું લખાય? એ ઉપગણ બી લખાય. ઓકે, એટલે આ વિધાન કેવું થઈ ગયું? અસત્ય થઈ ગયું. તમે એમ પણ વિચારી શકો, એ બરાબર તમે લખી નાખો એક્સ, એક્સ આવો જોઈએ, એક્સ બિલોંગ્સ ટુ એક્સ વાય ઝેડ એમ લખી નાખી. ચાલો, એ બરાબર, એ ઉપગણ બી એટલે બી બરાબર લખી નાખો તમે એક્સ વાય ઝેડ અને ક્યુ, આવું લખી નાખો. તો એક્સ બિલોંગ્સ ટુ એ થાય એક્સ બિલોંગ્સ ટુ એ, પણ ઓલરેડી એક્સ બિલોંગ્સ ટુ એ તો આપેલું છે, રકમમાં એક્સ બિલોંગ્સ ટુ બી હોવું જોઈએ, રાઈટ? અહીંયા બી હોવું જોઈએ. ઓકે, તો આ વિધાન સત્ય ક્યારે થાય? જુઓ, મેં ધાર્યું એક્સ વાય ઝેડ, કારણ એક્સ શું કામ ધાર્યું? કારણ કે એક્સ બિલોંગ્સ ટુ એ આપ્યું, એક્સ એ એનો સભ્ય છે, છે આની અંદર, બાકીના બે ત્રણ ઉમેરી દીધા, ન ઉમેરો તો હાલે, એકલો એક્સ રાખો તો હાલે. પછી બી બરાબર કંઈક ધારવાનું. હવે બી ઉપગણ થતો હોય ને એવું આપણે ધારીએ, તો ઉપગણ ક્યારે થાય? આના બધા સભ્યમાં આવી જતા, એક એક્સ્ટ્રા મૂકી દીધો, તો એ ઉપગણ બી થઈ જાય. હવે એક્સ બિલોંગ્સ ટુ બી થાય તો હા, એક્સ બિલોંગ્સ ટુ બી થાય. એટલે શું હોવું જોઈએ સત્ય થવા માટે? શું હોવું જરૂરી છે સત્ય થવા માટે? આવું હોવું જરૂરી હતું, એક્સ બિલોંગ્સ ટુ એ અને એ ઉપગણ બી તો એક્સ બિલોંગ્સ ટુ બી, આ સાચું થાય. રેડી? બીજો પ્રશ્ન, રકમને સમજો ખાસ. અહીંયા એક બિલોંગ્સ ટુ એટલે વિધાન અસત્ય થઈ ગયું હતું, એનાથી જ ખબર પડી ગઈ હતી. બાકી બધી આ સમજણ પાડવી હોય તો પાડજો, બાકી કાંઈ નહીં. આ બધું બહુ સરળ છે. તમને કહે છે એક્સ એ એનો સભ્ય છે, થઈ ગયો, એ ઉપગણ બી વાંચો, અહીંયા બિલોંગ્સ ટુ છે, પણ તમે જો ઉપગણ વાંચો ને તો એ બીનો ઉપગણ થવો એટલે એના તમામ સભ્ય બીમાં થવા જોઈએ. એટલે આ એના તમામ સભ્ય કહે એક્સ વાય ને ઝેડ, તો અહીંયા એક્સ વાય ઝેડ આવી જાય. એ સિવાય તમે ગમે ઉમેરો, ન ઉમેરો તોય ભલે, પાછો ઉમેર્યું તો એક્સ બિલોંગ્સ ટુ બી થાય જ તે, કારણ કે તું જ ઉપગણ બની શકે, બાકી ઉપગણ જ ન બની શકે. બીજો ક્વેશ્ચન એવો, જો એ ઉપગણ બી, જો એ ઉપગણ બી, એ બી નો ઉપગણ છે અને બી બિલોંગ્સ ટુ સી, લ્યો, અને બી બિલોંગ્સ ટુ સી તો એ બિલોંગ્સ ટુ સી, તો એ બિલોંગ્સ ટુ સી. જોઈને જ ખબર પડે આ કોઈથી બિલોંગ્સ ટુ આવે ને ઉપગણ આવે, એટલે પહેલા જ લખી નાખવાનું અસત્ય. એ ઉપગણ બી, એ ઉપગણ બી હોત અને બી ઉપગણ સી હોત તો એ ઉપગણ સી થાય, આ સત્ય બને. સત્ય થવા માટે આ જરૂરી હતું, અને ઓલા લોકોએ બિલોંગ્સ ટુ કરીને આપ્યું હતું, બરાબર? અહીંયા બિલોંગ્સ ટુ આપ્યું, એટલે સત્ય થવા, આ અસત્ય બન્યું આપણને જે આપ્યું એ. પછી લખી નખાય સત્ય થવા માટે શું જરૂરી છે,
આપણે લખીએ સત્ય થવા માટે એ ઉપગણ બી અને બી ઉપગણ સી તો એ ઉપગણ સી થાય. રાઈટ, તમે એની સાબિતી પણ આપી શકો છો. એના પછી ત્રીજું જોઈએ. આ ખબર પડે છે કે નથી ખબર પડતી? લાવો હું ઉદાહરણ આપું, નકર નહીં ખબર પડે. એ બરાબર નામ આપીએ આપણે એક બે, બી બરાબર નામ આપીએ આપણે એક બે ત્રણ, સી બરાબર નામ આપીએ આપણે એક બે ત્રણ ને ચાર. તો જુઓ જોઈએ, આમાં એ ઉપગણ બી થાય છે, હા થાય છે. બી ઉપગણ સી થાય છે, હા થાય છે. થાય છે ને બી ઉપગણ સી? તો હવે એમ પૂછે એ ઉપગણ સી થાય, થાય જ, ઓબ્વિયસ વાત છે, થાય છે કે નહીં? કારણ કે આનો ઉપગણ થાય એટલે આના બધા સભ્યમાં આવી ગયા, તો આના બધા સભ્યમાં હોય તો જ આનો ઉપગણ થયો હોય કે નહીં? તો લખી શકાય, આના પરથી લખી શકાય કે એ ઉપગણ સી પણ થાય છે. સિમ્પલ હોય છે. ત્રીજો ક્વેશ્ચન, એ ઉપગણ બી અને બી ઉપગણ સી, તો એ ઉપગણ સી. આ રહ્યું હમણાં જ સાબિત કર્યું છે. જો એ ઉપગણ બી અને બી ઉપગણ સી તો એ ઉપગણ સી, તો આ વિધાન કેવું થશે? સત્ય. કઈ રીતે? તો કારણ લખી નાખશું બે ની રીતે. આ ત્રીજો ગણી બે ની રીતે, આપણે એનું લખવું નહીં જાજુ, સમજ્યા? આપણે એમ તો આળસુ હો ભાઈ લખવામાં, ખબર છે આ ચપ્પત શું કામ લખવું છે. ચોથું જોઈએ, જો એ બી નો ઉપગણ નથી અને બી એ સી નો ઉપગણ નથી તો એ સી નો ઉપગણ નથી. આ સાચું છે? જો એ એ બી નો ઉપગણ નથી અને બી એ સી નો ઉપગણ નથી તો એ સી નો ઉપગણ નથી. આ સાચું છે? આ વિધાન અસત્ય. આ સાચું, એ બી નો ઉપગણ થાય બી એ સી નો ઉપગણ થાય તો એ સી નો ઉપગણ થાય, સાચું. પણ આનો ઉપગણ ન હોય, આનો ઉપગણ ન હોય તો આ એનો ઉપગણ ન જ હોય એવું જરૂરી નથી. સમજો, તમને એમ થાય આ સાચું કીધું તો બધે નોટ નોટ આવ્યું તો એ સાચું જ કહેવાય ને? પણ એ ખોટું છે, અસત્ય છે. કેવી રીતે? તો આપણે એક ઉદાહરણ લઈએ. જો ખોટાને ખોટું સાબિત કરવા માટે એક જ વાર ખોટું સાબિત કરવાનું. જુઓ તમે અહીંયા, આપણે માની લો કે એ બરાબર લઈએ એક બે, રાઈટ. પછી બી બરાબર લઈએ બે ત્રણ, રાઈટ. અને સી બરાબર લઈએ ત્રણ ચાર. જુઓ જોઈએ, આમાં એ બી નો ઉપગણ છે નથી, આના બધા સભ્યમાં નથી આવતા. બી એ સી નો ઉપગણ છે નથી, આના બધા સભ્યમાં નથી આવતા. એ સી નો ઉપગણ છે. હવે તમને એમ થાય આ તો સાચું પડી ગયું, પણ આપણે એ ધારણા એવી કરવાની કે જેથી આ ખોટું પડે. તો સી બરાબર હું ધાર શકો એક બે ચાર, આવું ધારશો. તો જુઓ, એ બી નો ઉપગણ છે એક બે બે ત્રણ નથી, બી એ સી નો ઉપગણ છે બે ત્રણ, પણ અહીંયા બે ત્રણ નો આવેલા નથી, પણ એ સી નો ઉપગણ છે તો થાય છે. જો થાય છે કે નહીં? એક બે તો એક બે ચાર, આમાં આના બધા જગ્યામાં આવી ગયા કે નહીં? ખોટાને ખોટું સાબિત કરવા માટે એક જ વાર ખોટું સાબિત કરવું પડે. ઓકે, તો આ વસ્તુ બની કે નહીં? આ વિધાન સત્ય થાય, રાઈટ. આ ઉદાહરણ સ્વરૂપે જોઈ લીધું આપણે. તો આ સાચું, એ ઉપગણ બી હોય બી ઉપગણ સી હોય તો એ ઉપગણ સી થાય, થાય ને થાય. પણ એ બી નો ઉપગણ નથી, બી એ સી નો ઉપગણ નથી તો એ સી નો ઉપગણ નથી એમ ન કહેવાય. મગજ દોડાવ્યો. ઓકે, મગજ દોડાવવું જરૂરી છે, ક્લિયર. પછી એના પછીનું જોઈએ, પાંચમો પ્રશ્ન. ઓકે, પાંચમો પ્રશ્ન એવો છે, જો એક્સ બિલોંગ્સ ટુ એ અને એ ઉપગણ બી નથી તો એક્સ બિલોંગ્સ ટુ બી. જો એક્સ બિલોંગ્સ ટુ એ અને એ ઉપગણ બી નથી, એ ઉપગણ બી નથી તો સાબિત શું કરવાનું છે? તો એક્સ બિલોંગ્સ ટુ બી, આ સાચું છે કે નહીં? તો પહેલી દ્રષ્ટિએ તો એમ ખબર જ નથી પડતી કેવા હું માંગે છે. ઓકે, તો આપણે ઉદાહરણ લઈ લેવાનું, એક્સ બિલોંગ્સ ટુ એ, એની અંદર એક્સ લેવાનું, એટલે એક્સ વાય ઝેડ લઈ લ્યો. બી એનો ઉપગણ નથી, બી ઉપગણ ન હોય એટલે અહીંયા વાય ઝેડ ને ક્યુ લઈ લઈએ. ચાલો જુઓ, તો એ બી નો ઉપગણ છે નથી તો એક્સ બિલોંગ્સ ટુ બી થાય છે. આમાં એક્સ આવ્યો જ નહીં ભાઈ, ઉપગણ હોત તો એક્સ બિલોંગ્સ ટુ બી થાય. જુઓ તો આમાં એક્સ આવ્યો, એક્સ રિયાની અંદર છે એક્સ વાય ઝેડમાં, એની અંદર એક્સ વાય ઝેડ છે. આનો ઉપગણ નથી બનાવવાનો એટલે એક્સ ન લખો. સાંભળજો, ઘણા એને એમ થાય સાહેબ અહીંયા એક્સ લખી નાખે ને તો ઉપગણ થઈ જાય, પણ તમારે એવું જ સાબિત કરવાનો, આ ઉપગણ નથી થતો. જુઓ તો આનો ઉપગણ છે, વાય ઝેડ છે પણ એક્સ નથી આની અંદર.
उपगण नहीं तो x belongs to b नो होय बराबर तो विधान केवु बनशे असत्य असत्य बनशे नेक्स्ट जोईए नेक्स्ट जो a उपगण b અને x does not equal to b x does not belongs to b જો a ઉપગણ b x does not belongs to a તો x does not belongs to b right તો x does not belongs to b હવે તો કેવી આવી ભાષા સમજાવી જોઈએ આ ગણિતની ભાષા છે આપણે જેમ ગુજરાતી એક ભાષા છે હિન્દી એક ભાષા છે અંગ્રેજી એક ભાષા છે પણ તમિલમાં બોલું તો ન સમજાય राइट एमा गणित नी एक भाषा है बिलोंग्स टू એટલે સભ્ય હોવ ન હોય બધી ખબર પડી એ ઉપગણ બી તો એની અંદર આપણે લઈએ અ પી ક્યુ આર એસ આમાં એક્સ છે નથી બી ની અંદર લઈએ ઉપગણ થાવું જોઈએ એટલે પી ક્યુ આર એસ ટી યુ જુઓ તો એ બી નો ઉપગણ છે છે એક્સ એ એ માં નથી તો એક્સ એ બી માં નથી છે કે નહીં તો વિધાન કેવું બનશે વિધાન સત્ય બનશે ઘણાને એમ થાય સાહેબ મને તો આમાં અસત્ય સાબિત કરી શકું એમ છું તો કર ભાઈ હાલ તારમ તાકાત હોય તો તું એમ કે પી ક્યુ આર એસ આ એ મને અહીંયા હું એક્સ મૂકી દો શું વાંધો જો અહીંયા એક્સ મૂકી દો ને તમે રાઈટ તો પી ક્યુ આર એસ ટી યુ અને એક્સ વડો ભાગ બને કે નહીં એક્સ ડઝ નોટ બિલોંગ્સ ટુ એ x does not belongs to a to x does not belongs to sorry x does not belongs to b je okay ahiya b je ahiya a je aa samajhu zaruri hatu dhyan rakhjo x does not belongs to b b ma nathi x to a ma na j hova joye aa hachu pade vidhan satya aa nathi ultu hot to asatya that jo aa b ma nathi x aa ma b ma kya dekhano nathi to a ma nahi joye nakar upgad na bane ઓકે તો વિધાન કેવું બનશે સત્ય બનશે રાઈટ તો આ આપણે પ્રકીર્ણ સ્વાધ્યાય એકના દાખલા નંબર બે સુધીનું જોયું એના પછી જોઈશું આપણે દાખલા નંબર ત્રણ ચાલો જોઈએ દાખલા નંબર ત્રણ ધ્યાન આપજો હવે એક્ઝામ્પલ નંબર ત્રણ એમાં આપણને એવું આપ્યું છે કે ગણ એ બી અને સી માટે ત્રણ ગણ છે ગણ એ બી અને સી માટે આપણને કઈ શરત આપેલી છે એવું આપ્યું છે એ યોગ બી બરાબર એ યોગ સી એ યોગ બી બરાબર એ યોગ સી અને એ છેદ બી બરાબર એ છેદ સી અને એ છેદ બી બરાબર એ છેદ સી ઓહો એનો બી આર એનો યોગગણ અને સી સી આર એનો યોગગણ એ સમાન હોવો જોઈએ અને એનો છેદગણ એ સમાન હોય તો સાબિત કરો કે બી બરાબર સી તો સાબિત કરો કે બી બરાબર સી જોઈને ખબર પડે યોગગણ ને છેદગણ સમાન ત્યારે જ થતા હોય જ્યારે બે ગણ સમાન આપ્યા હોય ત્યારે રાઈટ હવે આ બે રીતે ગણતરી થાય એક ગુણધર્મની રીતે જ દાખલો ગણો અને બીજું ઉદાહરણની રીતે દાખલો ગણો રાઈટ તો પહેલા આપણે ગુણધર્મ ઉદાહરણની રીતે દાખલો ગણીએ છીએ વેલિડ છે એ રીત પણ એ ખોટી નથી ઓકે તો આપણે એમાં ધારણા કરવાની છે એ બરાબર કેટલા લેશો તો કે માની લો કે એ બરાબર એક બે લીધા બી બરાબર કેટલા લેશો બી બરાબર માની લો કે તમે બે ત્રણ લીધા હવે ખાસ ધ્યાન રાખજો આમનો યોગગણ અને આ એ યોગ બી કેટલું થાય તો કે એક બે ત્રણ તો એ યોગ સી પણ એક બે ત્રણ થવું જ જોઈએ એટલે સી બરાબર કેટલા લેવા પડશે ત્રણ બે અથવા તો બે ત્રણ લેતા આવું જ લેવું પડે બીજો કોઈ રસ્તો જ નથી કારણ શું કારણ જો તમે અહીંયા એ યોગ બી મેળવો એ યોગ બી બરાબર કેટલા હશે એક બે યોગ બે ત્રણ તમારો જવાબ થશે એક બે ત્રણ એ યોગ સી મેળવો એ યોગ સી બરાબર કેટલા હશે એક બે યોગ સી એટલે ત્રણ બે જવાબ તમારો એક બે ત્રણ તો આ બે સરખા થયા સરખા થવા જોઈએ
અને આય સરખા થવા જોઈએ. હવે છેદ ગણ મેળવો, એ છેદ બી બરાબર તમને મળશે એક બે છેદ બે ત્રણ, જવાબ મળશે બે. એ છેદ સી મેળવો, એ છેદ સી એક બે છેદ ત્રણ બે, જવાબ મળશે બે. તો એ યોગ બી, અહીં એ યોગ બી બરાબર એ યોગ સી તથા એ છેદ બી બરાબર એ છેદ સી થવા માટે, આવું થવા માટે બી બરાબર કેટલા લીધા લેવા પડ્યા, બે ત્રણ, અને સી બરાબર કેટલા લેવા પડ્યા, ત્રણ બે, જ લેવા પડે. આવી રીતનું જ લેવું પડે. તેથી બી બરાબર સી થાય છે. લ્યો ઉલ્લું બને આવ્યા આપણે, બડા મજા આવ્યા. તમને એમ થાય કે સાહેબ આમાં તમે ધારણા બે ત્રણ કરી, અહીંયા ત્રણ બે બે ત્રણ ચાર કરો ને, તો જો બે ત્રણ ચાર કરું તો એ યોગ બી જે જવાબ મળી ને એ યોગ સી જેટલો ન મળે. જો હું અહીંયા સી બરાબર ત્રણ અને બે લઉં ને તો અને તો જ, અથવા તો બે અને ત્રણ લઉં ને તો અને તો જ આ સાચું પડે, આ સાચું પડે. કારણ કે પહેલાં તો આ બે થવા જોઈએ, પછી જ આ સાબિત કરવાનું છે. હવે બીજી રીત જોઈએ, જેને ગુણધર્મની રીત કહેવાય. એમાં ટપ્પો પડે તો ઠીક છે, ગુણધર્મની રીત. એમાં વિભાજનનો નિયમનો ઉપયોગ કરવાનો છે આપણે. તો એ યોગ બી બરાબર એ યોગ સી, રાઈટ. આને બીજી વાર લખી નાખીએ, એ યોગ બી બરાબર એ યોગ સી, બરાબર. હવે અહીંયા તમે જોઈશો એ યોગ બી છેદ બી, એ યોગ સી છેદ બી. મેં શું કર્યું, આને છેદ બી બી વડેનો છેદ લીધો, આને બી વડેનો છેદ લીધો. જો આ બે પરિણામ સરખા હોય તો એના છેદ વડે બી લઈએ તો પણ પરિણામ સરખા જ મળવા જોઈએ. બીજું, આને આપણે સી વડે છેદ લઈએ, એ યોગ બી છેદ સી અને એ યોગ સી છેદ સી. ઓકે, તો તમે કોઈ પણ એવા એ અને બી વિચારો, એનો યોગ ગણ વિચારો એક બે ત્રણ, એનો છેદ ગણ બી સાથેનો વિચારો, એનો છેદ ગણ બી સાથેનો વિચાર જો એ ધરાવી, એ યોગ બી, એ યોગ બી કેટલું થાય, તો કે આટલું થાય એક બી ત્રણ. છેદ બી, આનો છેદ બી સાથેનો કેટલો આવે, આ બેનો છેદ ગણ કેટલો થાય, બે ત્રણ જ થાય. એટલે કે એ યોગ બી છેદ બી, એ માત્ર ને માત્ર શું જવાબ આપી દે, બી જવાબ આવે. આ તમને ખબર પડવી જોઈએ, રાઈટ. સાહેબ મને ન ખબર પડે, આપણે અબુદ્ધ પડીએ એમાં. પણ જો કોઈ પણ અહીંયા જે તત્વ આપેલું હોય, અહીંયા જે આપણને ગણ આપેલું હોય, એનો છેદગણ અંદરના કોઈની સાથે યોગગણ થઈ ગયો હોય ને અને પોતે હાજર હોય ને, તો એનો જવાબ જે આવો એ આવે. તમે એ બરાબર કંઈ પણ ધારો, બી બરાબર કંઈ પણ ધારો, તમને ઈચ્છા પડતી હોય, હાલો એ બરાબર ધારીએ એક બે ત્રણ, બી બરાબર તમે શું ધારવું હોય, ચાર પાંચ છ ધારવું હોય, ચાલો ચાર પાંચ છ ધારો, બરાબર. હવે આ બીનો યોગગણ કરવો જોઈએ, કેટલો થાય, તો કે એક બે ત્રણ ચાર પાંચ છ થાય, થાય કે નહીં યોગગણ. પછી આનો જે જવાબ આવ્યો એનો છેદગણ બી સાથે કરો, એટલે જવાબ શું આવ્યો, તો એક બે ત્રણ ચાર પાંચ છ, એને છેદ બી એટલે કેટલા છે, ચાર પાંચ છ. આ બીનો છેદગણ કરો તો બંનેમાં કોમન એવું કેટલું છે, ચાર પાંચ અને છ, એટલે કે પોતે ને પોતે બી. તો હંમેશા યાદ રાખો, જ્યારે જ્યારે આ એક ગણ આપેલો હોય એનો છેદ ગણ અંદરના કોઈ પણ હારે હોય, પણ આ જ ગણ અંદર અવાઇલેબલ હોય અને યોગ ગણમાં હોય, તો એ જવાબ પોતે ને પોતે બને. આને ગુણધર્મ કહેવાય એક પ્રકારનો. ઓકે, હું સાઈડમાં લખું છું ગુણધર્મ, કારણ કે આપણે ટપ્પી પડવી જરૂરી છે, રાઈટ. તો આપણે સાઈડમાં એક ગુણધર્મ લખતા જઈએ. એક ગુણધર્મ આપણને આવો મેળ્યો, શું મેળ્યો, તો કે એ યોગ બી છેદ બી, તો એ પોતે બી બને છે. આવું નવું આમાં છે, એ યોગ બી છેદ એ, તો એ પોતે ને પોતે જ બને. તમે આ ચકાસી જોઈજો, આનો જવાબ આ જ બનશે. આ તમારે ઘરેથી કામ કરવાનું છે. તો આનો જવાબ બી બન્યો. હવે અહીંયા શું થશે, અહીંયા ધ્યાન આપજો. તો જુઓ, આને વિભાજનનો નિયમ કહેવાય, હું શીખવાડું છું, ધ્યાન આપજો. આ નહીં શીખો ને તો એ હાલશે, બરાબર, એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી, કારણ કે ઉદાહરણથી સાબિત થઈ જાય છે. પણ એક્ઝામમાં આ રીત વાપરવા કરતાં આ રીત વાપરવી તમને ગુણધર્મની ખબર પડે છે એમ કહેવાય. તો એ યોગ સી છેદ બી, તો અહીંયા જુઓ, એ સી અને બી ત્રણે ત્રણ અલગ અલગ ગણ છે. અહીંયા તો બે ગણ સમાન બની ગયા હતા, બે ગણ સમાન બની જતા હોય તો એ ગણ પોતે જવાબ બને. ઓકે, અહીંયા ત્રણે ત્રણ અલગ ગણ છે તો શું થાય, પેલો ગણ
નિશાની નહીં લેવાની, બારની નિશાની એ અને બીજો ગણ એટલે છેલ્લો ગણ. એ શું લીધું મેં? એ આ નિશાની નહીં લેવાની, આ નિશાની લેવાની છેદ બી. હવે આ નિશાની લેવાની યોગ, હવે કોણ વધ્યું? સી છેદ બી. ફરીથી એ છેદ બી યોગ સી છેદ બી. ટૂંકમાં એ આ યોગ સી ભૂસી ભૂલી જાઓ તો એ યોગ બી એ છેદ બી મળે, પછી યોગ ગણ થઈ જાય અને પછી શું મળે આપણને? એ સી છેદ બી. ઘણાને મગજમાં નથી બેસતું, એમનું કેવું જ એવું હોય છે કે સાહેબ મને આમાં આ નિયમમાં ખબર નથી પડતી. કયો નિયમ? એમના માટે બહુ જ સરળ રીત હું શીખવાડવા જઈ રહ્યો છું, કદાચ ક્યાંય નહીં મળે, બરાબર? બુકમાં તો ક્યાંય નથી, કદાચ યુટ્યુબમાં ક્યાંક મળી જાય. તો આનો જવાબ હું લખું છું, એ ધ્યાન આપજો. મને યાદ છે એ છેદ બી થાય યોગ બી છે, સોરી અહીંયા સી છે, એ ઓકે અહીંયા સી લીધું ને, અહીંયા સી લઈએ, એ છેદ સી, એ યોગ સી છેદ બી, આ જ લઈ લઈએ. ઓકે, તો આનો જવાબ શું થશે? તો કે એ છેદ બી યોગ સી છેદ બી, રાઈટ. હવે આની સાબિતી આપી હોય તો આટલું સમજો, યોગ એટલે શું થાય? સરવાળો. છેદ એટલે શું થાય? ગુણાકાર, રાઈટ કે નહીં? યોગ એટલે સરવાળો, એટલે અને બોલીએ યોગમાં આપણે અને બોલીએ, અને છેદમાં આપણે અથવા બોલીએ. અથવા એટલે આ, અથવા એટલે ક્રોસ લખી નાખ્યું. તો હવે તમે આનો આ તમને સાદી ભાષામાં, ગણિતની તો સાદી ભાષામાં આપણે શું થાય? એ ગુણ્યા બી વત્તા સી ગુણ્યા બી, આવું તો આવડે ને બધાય ને, રાઈટ? તો વત્તા એટલે યોગ ગણ, એના એ ગુણાકાર એટલે છેદ ગણ, છે ગુણાકાર એટલે છેદ ગણ, અહીંયા ગુણાકાર એટલે છેદ ગણ. આટલો સરસ વિભાજનનો નિયમ છે ભાઈ. યોગ એટલે અથવા અને છેદ, યોગ એટલે અને છેદ એટલે અથવા. ક્યારે પણ વિભાજનનો નિયમ પૂછાય ને, એટલે તમારા મગજમાં આટલું યાદ રાખવાનું કે આ આપણને યોગ અને છેદની વાત કરતા હોય તો યોગની જગ્યાએ પ્લસ મૂકવો, છેદની જગ્યાએ ગુણાકાર મૂકવો, પછી તો આપણને આવડે ને. આ તો આવડે ને, એ પ્લસ સી ઇન્ટુ બી હોય તો આપણે આવું કરીએ, એ બી પ્લસ સી બી, આવું કરીએ કે ન કરીએ? એ પ્લસ સી, આ પ્લસ, આ છેદ એટલે ગુણાકાર. તો હવે આ ગુણાકાર છે એટલે ગુણાકાર એટલે છેદ, અને આ સરવાળો છે, સરવાળો એટલે યોગ, ગુણાકાર છે એટલે છેદ, થઈ ગયું કે નહીં? એ છેદ બી યોગ સી છેદ બી. હવે નો સમજાય ને, તો મારો કોઈ વાંક નથી ભાઈ, બરાબર? તો આપણને એક હજી એક ગુણધર્મ મેળ્યો. શું ગુણધર્મ મેળ્યો? તો એ આવો મેળ્યો કે એ એ યોગ સી છેદ બી બરાબર એ છેદ બી યોગ એ છેદ, સોરી સી છેદ બી, રાઈટ? સી છેદ બી. આવું નામ અહીંયા આપણે કરીએ, આ બંને અલગ અલગ પરિસ્થિતિ ચાલે છે. ઓકે, એ યોગ બી છેદ સી, તો શું બનશે આપણને? એ છેદ સી યોગ બી છેદ સી, રાઈટ? બરાબર. કોઈ પણ અહીંયા જો ત્રણે અહીંયા ત્રણે અલગ અલગ આવ્યા હતા એટલે આવું બન્યું. અહીંયા બે હરખા આવ્યા, બે હરખા આવ્યા એટલે સમજી જવાનું કે આનો યોગ ગણ કરો ને એનો જે જવાબ આવ્યો સી સાથેનો છેદ ગણ કરો, બંને થતા હોય તો આનો જવાબ સી થાય, રાઈટ? હવે તમને બીજું એક પરિણામ આપેલું, એ યોગ બી બરાબર એ છેદ સી, લો તો લખીએ, એ યોગ બી બરાબર એ છેદ સી લેવાનું છે. બંને જગ્યાએ નહીં લેવાનું, ગમે એક જગ્યાએ. તો એ યોગ બીની જગ્યાએ શું મૂકી દેશો? એ છેદ સી આવી રહ્યું અહીંયા. તો બી બરાબર શું મળ્યું? એ છેદ સી યોગ સી છેદ બી, રાઈટ? અહીંયા નહીં બદલવાનું, અહીંયા એમને એમ રાખશો તો તમને શું મળશે? એ છેદ સી યોગ બી છેદ સી બરાબર સી. તો તમે જુઓ, એ છેદ સી યોગ યોગ, સી છેદ બી કે બી છેદ સી બે સરખા જ મળે, હા? સી છેદ બી અને બી છેદ સી બંને સરખા જ કહેવાય. તમને બી અને સી આપે, બી બરાબર એક બે આપે, સી બરાબર એક બે ત્રણ આપે. હવે તમે બી છેદ સી મેળવો તો એક બે થાય, અને સી છેદ બી મેળવો તો એક બે થાય. થાય કે ન થાય? થાય. એટલે સી છેદ બી બરાબર શું લખાય? બી છેદ સી. તો આ પરિણામ નંબર એક આપો અને પરિણામ નંબર બે આપો. આની જમણી બાજુ અને આની ડાબી બાજુ તમને સમાન મળી, એટલે કે આની ડાબી બાજુ અને આની જમણી બાજુ પણ સમાન થતી હોવી જોઈએ. તો પરિણામ
एक अने बे परथी बी बराबर सी थाय। साहेब खाली चार स्टेप में पती जाए आटलू लांबू न करो पण टप्पो पड़वो अघरो छे। ओके तो मैं शू करू छेद ऑफ बी ने छेद ऑफ अहीं बने साइड बी वड़े छेदगण ले लीधो बने साइड सी वड़े छेदगण ले हूँ एटले आ लपमत नहीं पड़ता आ लपमा पड़ो ने तमे माथुं ज खंजवाड़ो के हूँ करो हो અને અમને કેમ ખબર પડે કે અમારે બી વડે છેદગણ લેવાનું સી વડે છેદગણ લેવાનું એ અમને કેમ ની ખબર પડે? ભાઈ પ્રેક્ટિસથી ખબર પડે કે આવું આપ્યું છે અને મારે આવું સાબિત કરવાનું છે બી બરાબર સી, તો અહીંયાથી બીને ઉડાડાય અને અહીંયાથી સીને ઉડાડાય, ઉડાડવા માટે છેદ લઈ લેવાય, અહીંયા ઉડાડવું હોય તો છેદ લઈ લેવાય, એટલે આનો જવાબ સી થઈ જાય, રાઈટ? ઓકે તો આવી બુદ્ધિ દોડાવવાની છે, આટલું એક્સ્ટ્રા છે. હજી તો ઘણા બધા ગુણધર્મો આવે બરાબર. ચાલ પછી આપણે નેક્સ્ટ દાખલા તરફ જઈએ. દાખલા નંબર 4 ધ્યાન આપજો. દાખલા નંબર 4 માં આપણને એવું આપ્યું છે કે સાબિત કરો કે નીચે આપેલી ચારેય શરતો સમકક્ષ છે. નીચે આપેલ ચારેય શરત સમકક્ષ છે તેમ સાબિત કરવાનું છે. કાંઈ વાંધો નહીં ભાઈ, અમારી તાકાત છે તેમ સાબિત કરી દેવું બરાબર. પહેલી શરત શું છે? પહેલી શરત છે એ ઉપગણ બી, અને બીજું છે એ માઇનસ બી બરાબર 5, ત્રીજું છે એ યોગ બી બરાબર બી, એ છે બી બરાબર એ. એટલે ટૂંકમાં એ અને બી સાથે રમત છે. તો આપણે કામ કરી એ બરાબર કંઈક ધારી લે, બોલો શું ધારવું છે? 1 2 બી બરાબર ધારી લે, બે બરાબર શું ધારવું છે? બોલો શું ધારવું છે? એવું કંઈક ધારજો કે નિયમો બધાએ હચવાય રે. તો આપણે ધારી લઈએ 1 2 3, ઓકે આટલું ધારી લઈએ. ચાલો તમને એમ થાય કે કેમ 1 2 લીધા, કારણ કે પહેલી જ શરત એ ઉપગણ બી થવો જોઈએ, થાય છે કે નથી થતો? તો પહેલી શરત એ ઉપગણ બી, તો લખાય કે ઉપર્યુક્ત ધારણા પ્રમાણે એના તમામ સભ્ય બીમાં હોવાથી છે કે નહીં એ ઉપગણ બી થાય. આ પહેલી ધારણા તો પતી ગઈ. ચાલો બીજી ધારણા એ છે કે આમાંનામાં હવે બદલવાનું નહીં, આને આને ધારી લીધા છે, ધારો કે ઓકે હવે બીજી ધારણા છે એ માઇનસ બી બરાબર 5, તો એ ઉપગણ બી થતા હોય તો એ માઇનસ બી શું થાય? 5, આવું સાબિત કરવાનું. તો થાય છે કે નહીં જુઓ, તો ધારણા આની આ જ કરવાની છે. તો ઉપર્યુક્ત ધારણા પ્રમાણે એ અને બી લેતા એ માઇનસ બી એ બરાબર 1 2 માઇનસ 1 2 3, એક આમાં છે આમાં છે નહીં લખવાનો, બે આમાં છે નહીં લખવાનો, તો કંઈ ન વધ્યું 5, રાઈટ? તો એ ઉપગણ બી થાય એટલે આ શું થઈ ગયું? સાબિત થઈ ગયું બરાબર. તેથી લખવાનું અહીંયા, તેથી એ માઇનસ બી બરાબર 5 સાબિત થાય છે આ જ પરિસ્થિતિમાં. પછી ત્રીજું જોઈએ, ત્રીજું આપણને શું આપ્યું છે? ત્રીજું આપણને એવું આપ્યું છે કે એ યોગ બી બરાબર બી, આ તો સનાતન સત્ય વાત છે. અને LHS જોઈ લઈએ, એ યોગ બી, એ અને બી નો યોગગણ, એ બરાબર 1 2, યોગ બી બરાબર 1 2 3, તો આનો યોગ ગણવું થાય 1 2 3, એટલે કે બી પોતે થાય છે કે નહીં? એટલે કે RHS, એટલે આ ધારણા પણ સાચી બરાબર. તો આ સમકક્ષ થાય બધાયનું સાચું પડે. જો ચોથું જોઈએ, ચોથામાં પણ આપ્યું એ છેદ બી બરાબર એ, બરાબર જ છે ને, એ જ આપવું પડે ને. અને જોઈને ખબર પડે આ બીનો છેદગણ એ પોતે જ થાય. તો LHS લઈએ આપણે, એ છેદ બી, એ કેટલા? 1 2, છેદ 1 2 3, બંનેમાં કોમન હોય એવું 1 અને 2, એના બરાબર શું થઈ જાય? તો કે 1 બરાબર RHS.
तो चार वस्तु समकक्ष थी कि नहीं चार एमने जे आप हाचू पड़ू तो लखवा चार शरत समकक्ष छे तेम साबित थाय छे राइट क्लियर एना पछी जे पांचमो दाखलो दाखला नंबर पांच साबित करो कि ए उपगण बी तो सी माइनस बी उपगण सी माइनस ए काय वांधो नहीं एक्जाम्पल नंबर पांच ए उपगण बी तो साबित शू करो आ उपगण की निशानी जो एटले उपगण ने मोटो बताओ ए उपगण बी तो साबित एम करो सी माइनस ए सी माइनस ए के सी माइनस बी होवू जोईए ए न होवू जोईए हाँ सी माइनस बी खबर पड़ी जाए बी होवू जोईए उपगण सी माइनस ए तो धारी लईए ने ए बराबर धारीए एक बे बी बराबर धारीए एक बे त्रण એટલે એનો ઉપગણ થઈ જાય અને સી બરાબર તો આપણને જે હુજે ધારવાની છૂટ તમને હું ધારું શક્યો પણ એવું ધારજો કે આ બંને સમાન ન થઈ જાય એ બી જેટલા ન થાય તો આને આપણે ધારી લઈએ એક બે ત્રણ ને ચાર રાઈટ તો પહેલા તો એ ઉપગણ બી થાય છે તો એ બરાબર એક બે ઉપગણ એક બે ત્રણ તો એ ઉપગણ બી થાય છે હા એ એ બી નો ઉપગણ બને છે થાય છે કે નહીં તેથી એ એ બી નો ઉપગણ બને છે ઈ થવું જોઈએ કારણ કે પહેલી શરત આ છે તો આવું થાય હવે સી માઇનસ બી મેળવીએ સી માઇનસ બી સી એટલે કેટલા તો કે એક બે ત્રણ ચાર માઇનસ બી એટલે કેટલા એક બે ત્રણ એક બે ત્રણ ચાર માંથી એક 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 નહીં લખવાનો બે બે નહીં લખવાના ત્રણ ત્રણ નહીં લખવાનું ખાલી ચાર એટલે ચાર સી માઇનસ બી બરાબર હું આવ્યું ચાર હવે જોઈએ સી માઇનસ એ સી માઇનસ એ સી એટલે કેટલા છે એક બે ત્રણ ચાર માઇનસ સી એટલે એક બે ત્રણ ચાર ઓકે માઇનસ એ એટલે કેટલા એક બે એક છે નહીં લખવાનો બે છે નહીં લખવાના ત્રણ અને ચાર આ સી માઇનસ એ બે બરાબર નથી કીધા ઉપગણ તો જુઓ તો ચાર યાનો ઉપગણ છે તો લખશું સી માઇનસ બી નો સભ્ય એ સી માઇનસ એ માં આવતો હોવાથી આપેલ પરિસ્થિતિ એટલે કઈ પરિસ્થિતિ એ ઉપગણ બી માં એ ઉપગણ બી માં આપેલ પરિસ્થિતિમાં એ ઉપગણ બી હોય તો સી માઇનસ બી બરાબર ઉપગણ સી માઇનસ એ સાબિત થાય છે થઈ ગયું સાબિત સિમ્પલ છે કે નહીં અને બી જવું જોઈએ ખબર જ પડી જાય બીને આપણે મોટું ધારશું તો જ એનો ઉપગણ બનવાનો ઓકે ચાલો તો પાંચ દાખલા સુધી પૂરું થઈ ગયું આપણે હવે છઠ્ઠો દાખલો જોઈ લઈએ ધ્યાન આપજો છઠ્ઠો દાખલો જુઓ છઠ્ઠા દાખલામાં બહુ સરળ દાખલો છે હાવ એટલે સાવ સરળ જો પી ઓફ એ એટલે કે ઘાતગણ એનો ઘાતગણ એ બીના ઘાતગણ જેટલો થતો હોય ઓ બાપા તો એ બરાબર બી થવું જોઈએ એમ જ હશે તો શું હશે તો સાબિત કરો કે એ બરાબર બી ભાઈ થઈ જ જાય તો સાબિત કરો કે એ બરાબર બી આપણી ધારણા જ એવી લેવી પડશે બોલો આપણે એ બરાબર ધારો કે તો પી ઓફ એ બરાબર પી ઓફ બી સાબિત થવા માટે એ બરાબર એક બે અને બી બરાબર બે એક લેતા તમને પહેલેથી જ આપણે એવું લેવું પડે હું કામ નહીં કે પી ઓફ એ પી ઓફ બી સમાન ન થાય તો પી ઓફ એ શું થાય એક તો ફાઈ આવે એક આવે બે આવે એક બે આવે આ તમને પી ઓફ એ લખતા તો આવડે પી ઓફ બી કેટલો થાય ફાઈ આવે બે આવે એક આવે બે એક આવે જુઓ તો પી ઓફ એ બરાબર પી ઓફ બી છે અહીં પી ઓફ એ બરાબર પી ઓફ બી થવા માટે એ બરાબર બી લેવા જરૂરી બને છે તેથી માગેલ પરિણામ જુઓ તો એ બરાબર બી જ લેવા પડ્યા આપણે તો ઊંધું સાબિત કર્યું એ બરાબર બી લઈને પી ઓફ એ બરાબર પી ઓફ બી સાબિત કર્યું ચાલે તો એ બરાબર બી લેવા જરૂરી બને તેથી માંગેલ પરિણામ
साबित थाय छे। घात गण में खबर पड़ी जोईए, घात गण कोने कहेवाय। अने आ काउंस नु बहु महत्व होय छे, अहींया काउंस न आवे ए पण महत्वनु होय छे। सातमो दाखलो जोईए, ध्यान आपजो। सातमा दाखला में आपने आप कोई पण गण ए अने बी माटे तमारे जे धारू ए धारो, ए धारी लईए। धारो के ए बराबर एक बे अने बी बराबर एक बे तय, धारी लईए बराबर। पछी शू कीधु छे, साबित शू करवानु, साबित आवु करवानु छे, पी ऑफ ए योग पी ऑफ बी बराबर बराबर पी ऑफ ए योग बी सत्य छे, सत्य छे। आओ प्रश्न पूछो, तो आपणे पहेला पी ऑफ ए मेळवे, पी ऑफ ए केटलू थाय? एक तो फाय, एक बे त्रण, सॉरी त्रण नहीं आवे, एक बे, राइट। पी ऑफ बी केटलू थाय? फाय, एक बे त्रण, एक बे, बे त्रण, एक त्रण, एक बेन त्रण। ओके, आ मोटो काउंस। हवे एम कहते पी ऑफ ए योग पी ऑफ बी अने ए योग बी, तो पहला आपणे ए योग बी मेळवी लईए। खाली ए योग बी केटलो थाय? एक बे योग एक बे त्रण, ए योग बी थाय एक बेन त्रण, राइट। આટલું થાય, હવે આપણે એનો પી મેળવવાનો છે। તો દરેક વખતે સત્ય છે એવું પૂછ્યું છે, તો આપણે ધારણા થોડીક અલગ લેવી પડશે, આમાં એ સત્ય બની જશે। ઓકે, તો ધારણામાં આપણે એક કામ કરીએ, અહીંયા બે ત્રણ લઈએ, રાઈટ, ખાલી બે ત્રણ લઈએ, નકર આમાં સત્ય, જો સત્યને સત્ય સાબિત કરવા માટે બધી રીતે સત્ય સાબિત કરવું પડે, અને ખોટું સાબિત કરવા માટે એક જ રીતે ખોટું સાબિત કરવું પડે। તો આમાં સત્ય છે કે અસત્ય ચેક કરવા માટે પી ઓફ એ ખબર પડી કે પી ઓફ બી કેટલું થશે? ફાય બે ત્રણ, બે ત્રણ, રાઈટ। હવે પી ઓફ એ યોગ પી ઓફ બી, અથવા તો પહેલાં એ યોગ બી મેળવીએ, એ યોગ બી બરાબર કેટલા થશે? એક બે યોગ બે ત્રણ, રાઈટ। તો આપણો જવાબ થશે એક બે ત્રણ, એ યોગ બી। ઓકે, તો હવે આપણે જોઈ લઈએ એ યોગ બી બરાબર એક બે ત્રણ થયું, એનો પી ઓફ એ યોગ બી કેટલું થાય? તો પહેલાં એલએચએસ મેળવીએ, એલએચએસ બરાબર કેટલા છે? પી ઓફ એ યોગ પી ઓફ બી, પી ઓફ એ કેટલા છે? પી ઓફ એ તો કે ફાય એક બે, એક બે યોગ પી ઓફ બી કેટલા છે? ફાય બે ત્રણ, બે ત્રણ, રાઈટ। તો આપણો જવાબ કેટલો થાય? તો કે એક તો ફાય આવે, પછી યોગ ગણ જે એટલે આ તો આવી જ જશે, ઉપરના બધા લખી જ નાખીએ, એક બે, ઓકે, ફાય આવી ગયો, બગડો આવી ગયો, તગડો નથી આવ્યો, તગડો અને બે ત્રણ, ઓકે, આ મોટો કૌંસ। તો આ આપણું એલએચએસ થયું, હવે આરએચએસ આપણે ચેક કરવાનું, થાય છે કે નથી થતું? ઓકે, તો આપણે આરએચએસમાં શું છે? આરએચએસ બરાબર શું છે? પી ઓફ એ યોગ બી, એ યોગ બી ઓલરેડી મેળવેલું છે, આઈ રહ્યું, ઓકે, આનું આપણે પાવર મેળવવાનો છે, તો કેટલું થશે? પી ઓફ એક બે ને ત્રણ, આમ પણ લખી શકીએ આપણે। તો આનો પાવર મેળવવો હોય તો કઈ રીતે મેળવશો? એક મેળવશો ફાઈવ એક બે ત્રણ, એક બે, બે ત્રણ, ત્રણ એક, અથવા તો એક ત્રણ અને એક બેન ત્રણ, રાઈટ। આટલું આપણને આરએચએસ મળ્યું, જુઓ જો એલએચએસ બરાબર આરએચએસ થાય છે, ફાય ફાય, એક એક, બે બે, ત્રણ જ આવ્યો, ત્રણ ત્રણ, એક બે, એક બે, બે ત્રણ, બે ત્રણ, પણ ત્રણ એક ને એક બે ત્રણ એક્સ્ટ્રા આવ્યા, ઓકે। તો લખાઈ શકીએ આપણને અહીં દરેક વખતે પી ઓફ એ યોગ પી ઓફ બી બરાબર પી ઓફ એ છેદ બી બનતું ન હોવાથી
असत्य छे, सत्य नथी। ओके राइट, तो आपणे असत्य साबित कर्युं। कोई पण एक उदाहरण लेवानुं, तो उदाहरण एवुं ज लेवानुं के जेमां असत्यता आवी शकती होय, बराबर। बाकी तमे जो एक बे त्रण लीधुं होत ने तो पॉसिबिलिटी हती आवानी, कारण के ए योग बी अने पी ऑफ ए योग पी ऑफ बी समान मळी जाय। खोटू साबित करवा माटे एक ज वार खोटू साबित करवानुं हतुं। क्लियर? तो अहीं सुधी राखीए छीए, बाकीनुं आपणे नेक्स्ट विडियो लेक्चरमां जोईशुं। थैंक यू।